Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna Prabhu. Hare Krishna. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ. આપ સર્વનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ખાસ કરીને ન્યૂ પાર્ટિસિપન્ટ માટે આજે એક ઓરિએન્ટેશન ક્લાસ છે. વિલ સ્ટાર્ટ વિથ મંગલાચરણ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુત પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. भगवत गीता की जय. सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. So welcome once again. શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર તરફથી સ્વાગત કરું છું આપ સર્વનું. ખાસ કરીને એકચ્યુઅલી આજે જાણકારી આપવાની છે ભક્તિ શાસ્ત્રી કોર્સમાં જે નવા પાર્ટિસિપન્ટ્સ એડ થયા છે એમને. આ એક ભક્તિ શાસ્ત્રીની હેન્ડબુક છે જે ગ્રુપમાં પાર્થ પ્રભુએ શેર કરી હતી અને લાસ્ટ કોઈ પાર્ટિસિપન્ટ્સ જોઈન થયા પછી પણ જો શેર કરી ના હોય તો હી કેન રીશેર. થોડીક માહિતી છે જે જરૂરી છે ભક્તિ શાસ્ત્રી કોર્સ માટે અને ઘણા બધા એકચ્યુઅલી ઇન્સ્પિરેશન્સ છે કોર્સ સિસ્ટમેટિક કોર્સ કરવા માટેના. અને તમને બધાને ખ્યાલ જ હશે કે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ યુ કેન સે કે કોર્સ કે જેમાં સર્ટિફિકેટ જે છે એ વિશ્વ સ્તર પર માન્ય છે. રાઈટ. એટલે આ જે કોર્સ જે છે એ બહુ જ આખા વિશ્વમાં કોમન છે. કઈ જ કોર્સના સિલેબસમાં કે એની પદ્ધતિ એ જે છે વિશ્વ સ્તર પર કોમન છે અને એટલા માટે એ બહુ જ મહત્વનું છે કે આપણે એને સિન્સિયરિટીથી કરીએ. કોર્સની અવધિ લગભગ 1.5 વર્ષ જેવી રહેશે અને એ દરમિયાન ઘણા બધા પેરામીટર્સ જે છે એને આપણે ધ્યાનમાં રાખવાના છે જેની આપણે આજે ચર્ચા કરીશું. એકચ્યુઅલી આ જે ભક્તિ શાસ્ત્રી કોર્સ છે એ શ્રીલા પ્રભુપાદે પોતે ડિઝાઇન કરેલો છે એમ કહી શકાય. કારણ કે પ્રભુપાદ ચાહતા હતા કે ઘણા બધા આચાર્યો જે છે એવા ગૃહસ્થાશ્રમમાંથી ઉત્પન્ન થાય કે જે આખા વિશ્વ ક્ષેત્ર પર જે શાસ્ત્રોનું જે જ્ઞાન છે એને ફેલાવી શકે. હું તમને જસ્ટ આઈ વોન્ટેડ ટુ શેર અ ફોટો. તમે બધાએ જોયો જ હશે ગ્રુપમાં. યુ માઇટ હેવ સીન. શું છે આ ફોટો? કોનો છે? જય પતાકા સ્વામી. એમને ભક્તિ વૈભવનું જે સર્ટિફિકેટ. હા, ભક્તિ વૈભવનું સર્ટિફિકેટ અપાઈ રહ્યું છે. તમે વિચારો એટ ધ એજ ઓફ ઓલમોસ્ટ 75 years
અને બોડીલી ઓલ્સો લાઈક પેરાલિસિસ ઇઝ ધેર, બટ એમનું કમિટમેન્ટ છે, કન્વિક્શન છે, અને શિલા પ્રભુપાદના ઓર્ડરને ઇમ્પ્લિમેન્ટ કરવાની એમની તત્પરતા છે કે ના, મારે પણ સિસ્ટમેટિક સ્ટડી કરવો જોઈએ શાસ્ત્રોનું. એમને તો અત્યાર સુધી કદાચ હજારો નહીં લાખો ક્લાસ આપેલા હશે, અને that way he is thorough about all knowledge about ભગવદ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત, રાઈટ. ચલતા ફરતા એમ કહી શકાય શાસ્ત્ર છે એવું કહી શકાય, પણ છતાંય આપણા બધાને ઉદાહરણ આપવા માટે યદ્યદ આચરતી શ્રેષ્ઠ તત્ત દેવેતરો જના, he has taken up this, રાઈટ. અને એમના લેટર્સ, જે મંથલી લેટર્સ પબ્લિશ થાય છે, એમના ઈમેલ્સ જે આવે છે એવરી મંથ, he continuously tells his disciples and disciples of his disciples કે ભાઈ તમે સિસ્ટમેટિક સ્ટડીને પ્રોત્સાહન આપો, અને જેથી કરીને એટલા બધા લોકો શાસ્ત્રને જાણતા થાય કે જે બીજાને પણ એના વિશે જણાવી શકે, અને આ રીતે સમગ્ર સમાજ જે છે એ ઉન્નત થઈ શકે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે વી ઓલ ફોલો હિઝ એક્ઝામ્પલ, અને આપણે પણ એક સિસ્ટમેટિક સ્ટડી માટે આપણી જાતને તૈયાર કરીએ. મને ખૂબ આનંદ છે કે તમે બધા આ કમિટમેન્ટ વાળા કોર્સ માટે તૈયાર થઈ ગયા છો. આપણો લેવલ 1 નો કોર્સ તો એઝ સચ કોઈ કમિટમેન્ટ હોતું નથી. લેવલ 2 વી સ્ટાર્ટ પ્રી ભક્તિ શાસ્ત્રી, અને એ પણ ઘણી મોટી વાત છે કે તમારા બધા જ કોઈને કોઈ લેવલમાં, લેવલ 2, લેવલ 3માં સંકળાઈને અહીંયા આગળ પહોંચ્યા છે, કારણ કે એ તમારો પાયો બનાવે છે, રાઈટ. અહીંયા આગળ 1.5 વર્ષ લાગે આમ સમય મોટો છે, પણ વી આર મીટિંગ જસ્ટ વન્સ ઇન અ વીક ફોર 2 hours. સો ઇટ્સ વેરી ચેલેન્જિંગ કે ભાઈ 2 કલાક 1.5 વર્ષના તમે અઠવાડિયા ગણો તો લગભગ 81 વીક્સ, અને 2 કલાક એટલે 160 hours, એટલે ક્લાસરૂમ અવર્સ આર વેરી લેસ. પણ ઇટ ઇઝ એક્સપેક્ટેડ કે તમે લેવલ 1, 2, 3 એ બધું સિસ્ટમેટિક સ્ટડી કરીને આવો, અને આમાં પણ તમારું જે કમિટમેન્ટ છે એ પ્રમાણે તમે જો પ્રયત્ન કરો તો એક સરસ, જેને કહેવાય આચાર્ય બનીને બહાર નીકળો. અને શું એના એમ્સ છે, લેટ અસ સી. હોપ મારો અવાજ અને સાઉન્ડ ક્લિયર છે પ્રભુ, પાર્થ પ્રભુ? યસ પ્રભુ, ઓલ ક્લિયર. થેન્ક યુ. સો આ એક સરસ હેન્ડબુક તૈયાર કરવામાં આવી છે. એમાં ઘણી બધી બાબતો ભક્તિશાસ્ત્રી વિશે જણાવવામાં આવી છે. આપણે સૌથી પહેલા ભક્તિશાસ્ત્રી જે કોર્સ છે એના ઉદ્દેશ્ય કયા કયા છે એ ક્વિકલી જોઈ લઈએ, કે જેથી કરીને આપણને ક્લેરિટી રહે કે શું પર્પસથી આપણે અહીંયા આગળ ભેગા થઈએ છીએ અને શું પર્પસ આપણે ફોકસમાં રાખવાનો છે. તો સૌથી પહેલું છે કે to help students memorize and recall the knowledge that forms the foundation of their progress in Krishna consciousness. એટલે કે યાદ રાખવાનું છે, રાઈટ. જ્ઞાન જે છે આપણે જનરલી ભાવનાના સ્તર પર હોઈએ છીએ, લાગણીના સ્તર પર ખાસ કરીને, કે ભાઈ મારે એક લાગણી અથવા ભાવથી ભગવાન સાથે જોડાવું છે. યસ, ધેટ ઇઝ વેરી ગુડ, અને ફોર સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ ઇટ ઇઝ રિક્વાયર્ડ. પણ બિયોન્ડ ધેટ એક બહુ જ મોટી જવાબદારી ચૈતન્ય મહાપ્રભુ આપણા ઉપર મૂકી ગયા છે કે આપણે બીજાને પણ આનો લાભ આપવાનો છે. આપણે શ્રીલા પ્રભુપાદ કહે છે એમ 2 પ્રકારના જેને કહેવાય કે આધ્યાત્મના પીપાસુ હોય છે, ભજનાનંદી અને ગોષ્ઠાનંદી. તો ભજનાનંદી હોય છે એ હંમેશા પોતે ભજનમાં વ્યસ્ત રહે છે અને પોતાનો ઉદ્ધાર કરે છે. જ્યારે ગોષ્ઠાનંદી હોય છે એ બીજા સાથે ભગવાનની ચર્ચા કરે છે. ભગવાન ભગવદ ગીતામાં પણ કહે છે કે ભક્તો જે છે એ એકબીજાની વચ્ચે મારા વિશે ચર્ચા કરે છે. તો એ કરવા માટે જ્ઞાન બહુ જરૂરી છે. બીજી વ્યક્તિને કહેવા માટે, એને પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી બહાર રાખવા લાવવા માટે, એટલે યાદ રાખવું બહુ જરૂરી છે. એટલે તમને એમ થશે કે ક્યારનું ભણી લીધું ને હવે પાછું બધું યાદ રાખવાનું ને ગોખવાનું ને આની શું જરૂર છે? પણ આ બધું જ્ઞાન છે એ દિવ્ય જ્ઞાન છે, ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ છે. આને યાદ રાખવાથી શું ફાયદો છે? પ્રભુપાદ એવું કે છે તમે જે કંઈ પણ આ દિવ્ય જ્ઞાન યાદ રાખશો એ તમે જીવન પર્યંત મતલબ દેહાંતર જયારે થશે ત્યારે પણ તમને યાદ રહેશે. બીજું બધું યાદ નહીં રહે. અહીંયા આગળ તમે ABCD 1 2 3 4 કર્યું હશે એ તમને નેક્સ્ટ જન્મમાં યાદ નહીં રહે. પણ હા, ભગવદ ગીતા તમે શ્લોક યાદ કર્યા હશે, તમે એનું જ્ઞાન, સ્પિરિચ્યુઅલ જ્ઞાન જે છે, નોલેજ છે, એને તમે યાદ કર્યું છે તો એ ચોક્કસ કામ લાગશે. તો યાદ રાખવાનું જરૂરી છે. અને ન કેવળ યાદ રાખવું, એને વ્યવહારમાં ઉતારતી વખતે એને પાછું ઉપયોગમાં લાવી શકવું, અથવા બીજાને જયારે તમે એક્સપ્લેન કરી રહ્યા હો, તમે વર્ણન કરી રહ્યા હો ત્યારે એમને કહી શકવા જોઈએ. એટલે કૃષ્ણ કોન્શિયસનેસનું જે પાયો જે છે શું છે? જ્ઞાનને યાદ રાખવું
અને એને જ્યારે જરૂર હોય ત્યારે ઉપયોગમાં લાવવું. તો એ કરવા માટે જે કંઈ પણ પાર્ટિસિપન્ટ છે, સ્ટુડન્ટ છે, એમને મદદ કરવી, એ પહેલો એનો જેને કહેવાય કે ધ્યેય છે. બીજું ધ્યેય શું છે? ટુ ડીપન સ્ટુડન્ટ્સ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ થિયોલોજી ઓફ કૃષ્ણા કોન્શિયસનેસ, particularly through studying it from the wide range of perspective and through developing thoughtfulness and introspection. એટલે કે અલગ અલગ એંગલથી અને જે જ્ઞાન જે છે એને જોવાનો પ્રયત્ન કરવો અને એક જેને કહેવાય ને કે આત્મવિશ્લેષણની ક્ષમતાનો વિકાસ કરવો. કે દાખલા તરીકે હું કંઈક કાર્ય કરતો હોઉં તો હું આ રજોગુણમાં કરું છું, તમોગુણમાં કરું છું, સત્વગુણમાં કરું છું, રાઈટ? that is one angle of doing self introspection. જ્યારે વ્યક્તિ પોતે આત્મવિશ્લેષણ કરતો થાય ત્યારે બીજાને પણ એના વિશે જણાવી શકે, રાઈટ? ઇટ ઇઝ નોટ પોસિબલ કે જેને ખબર જ નથી એ બીજાને કંઈ જણાવી શકે. તો એના માટે તૈયાર કરવાનું. પછી ટુ હેલ્પ સ્ટુડન્ટ ટુ એપ્લાય કૃષ્ણ કોન્શિયસનેસ ઇન ધેર એક્સટર્નલ પ્રેક્ટિસિસ and their inner development to help them develop Vaishnava qualities and behavior. આપણો લેવલ 2 માં ભક્તિ સદાચારનો કોર્સ ચાલે છે, રાઈટ? તો એમાં આપણે આ આસ્પેક્ટને વધારે જેને કહેવાય ઝીણવટભરી રીતે જોવાનો પ્રયત્ન કરીએ છીએ કે એટિકેટ્સ શું છે, વૈષ્ણવની એટિકેટ શું હોય. વૈષ્ણવ એટલે કંઈ જન્મથી જે હોય અથવા જે ધર્મ પાળતા હોય એ એક નામનો ધર્મ પાળતા હોય એવા નહીં. મેઇન છે કે એનામાં ગુણો કયા હોવા જોઈએ, એનું વર્તન કેવું હોવું જોઈએ. ભગવાનનો ભક્ત, વૈષ્ણવ એટલે વિષ્ણુનો, કૃષ્ણનો, રાઈટ? તો એનો વિકાસ કરવા માટે એને કયા બાહ્યાચારની જરૂર છે અથવા એને કેવું આંતરિક વિકાસની જરૂર છે એના માટે મદદ કરવી. that doesn't end with only like કે તિલક કેવી રીતે કરવું કે કંઠીમાલા કેવી રીતે ધારણ કરવી, રાઈટ? not only that thing but that also is very important. તો એ બધું કવર અપ કરવું. પછી કૃષ્ણ કોન્શિયસનેસ એન્હાન્સ કરવા માટે અને વધારવા માટે જે પાર્ટિસિપન્ટ સ્ટુડન્ટ છે એનામાં ઈચ્છા અને શક્તિનો વિકાસ કરવો કે જેથી કરીને એક સારી રીતે એક પ્રીચ કરી શકે. પ્રીચ કરવું એટલે બીજાને જણાવવું. ઇનફેક્ટ પ્રભુ કહે છે, ભક્તિ શાસ્ત્રીના જેટલા પણ સ્ટુડન્ટ છે, પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ કહે છે કે એવરીબડી શુડ પ્રીચ. કોઈને કોઈ સેવામાં, અને આપણી તો બધી જ ડાયરેક્ટ સેવા ચાલે છે. ઇવન તમે એડમિન, કોહોસ્ટ, ટ્રાન્સલેટર, કોઈ પણ તમે સેવા આપી રહ્યા હો, કાઉન્સેલર, એ બધી જ સેવા ડાયરેક્ટ પ્રીચિંગ છે. તો એ પ્રીચિંગ કરવું બહુ જ જરૂરી છે અને એના માટે જ ભક્તિશાસ્ત્રીના સ્ટુડન્ટ જે છે એ પોતે સ્ટડી કરે, શીખે અને આગળ વધે. તો તમારે બધાએ લક્ષ્ય રાખવું જોઈએ કે કોઈને કોઈ રીતે અમે સેવા કરીએ. તો જુઓ, આમ તો આ કોર્સની ફી હોય છે, કોસ્ટલી છે અને બધે જ એ ઓન ચાર્જ ચાલે છે, રાઈટ? પણ અહીંયા આગળ આપણે ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર તરફથી એ ફ્રી ઓફ કોસ્ટ રાખેલો છે. તો એની સામે તમે કોઈને કોઈ સેવા કરો એ જરૂરી છે. કારણ કે સાધના, સેવા અને સત્સંગ, આ ત્રણ વસ્તુ એ આધ્યાત્મિક વિકાસના પાયા છે. એમાંથી એક પણ પાયો જતો રહેતો નહીં ચાલે. એટલે સેવા બહુ જ જરૂરી છે. તમે આ જ્ઞાન લ્યો છો તો જેવી રીતે આપણે ચોથા અધ્યાયમાં જોઈએ છે, તદ વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. સેવા ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવાને પણ કીધું છે. તો પ્રીચિંગ ઇઝ અ બેસ્ટ સર્વિસ. અને પ્રીચિંગમાં પણ એઝ અ ટીચર, એઝ અ એડમિન, એઝ અ કો હોસ્ટ, એઝ અ કાઉન્સેલર, એઝ અ એડમિન, લીડ એડમિન, વોટસએવર, આ બધી જે છે એ સેવાઓ છે. એ પ્રીચિંગ જ છે. એવું ના કહેવાય કે ખાલી ટીચર એકલો જ પ્રીચિંગ કરે છે. એવરીબડી હુ ઇઝ ઇન્વોલ્વ ધેર ઇઝ ડુઇંગ અ પ્રીચિંગ. બીજા લોકોને તમે કહીને એમને તમે લઈ આવો, તમારા ઓળખીતાને તમે એમને કૃષ્ણ ભાવનામૃત વિશે સમજાવો. ધીસ ઇઝ ઓલ્સો પ્રીચિંગ. તમારા કુટુંબના, તમારા ઓફિસના. સો એ તમે ઇફેક્ટિવલી કરી શકો એવી તમને ઈચ્છા થાય અને તમને શક્તિ મળે એવો પ્રયત્ન છે. બીજું કે જેને કહેવાય લર્નેડ વૈષ્ણવ. લર્નેડ એટલે કે ખૂબ જેને કહેવાય કે શાસ્ત્રોનું જ્ઞાન હોય એવા ભક્તો અથવા તો એવા વૈષ્ણવોને ઉત્પન્ન કરવા અથવા તો એવા બનાવવા કે જે સમાજને સાચી દિશામાં ગાઈડ કરી શકે, ડાયરેક્ટ કરી શકે અને શાસ્ત્રીય જ્ઞાન જે છે એને પર્સનલ એટલે કે વ્યક્તિગત, સામાજિક, નૈતિક, ભૌગોલિક બધા જ પ્રકારના જે કોઈ પણ ઇસ્યુ હોય એ ઇસ્યુને સોલ્વ કરવામાં મદદ કરે. કોઈ પણ ઇસ્યુ હોય તો કે એની પાસે શાસ્ત્રીય સોલ્યુશન હોય એની પાસે, રાઈટ? એવા લોકો તૈયાર કરવા. હેલ્પ બિલ્ડ એન્ડ મેન્ટેન સ્ટુડન્ટ્સ ફેથ એન્ડ કન્વિક્શન ઇન પ્રોસેસ ઓફ કૃષ્ણ કોન્શિયસનેસ એન્ડ શાસ્ત્ર એઝ ઇટ્સ ફાઉન્ડેશન. એટલે કે એક જેને કહેવાય ને કે પાક્કો ભરોસો ઉત્પન્ન થવો જોઈએ કે એક વિશ્વાસ હોય. પોતાને વિશ્વાસ હોય તો એ બીજાને વિશ્વાસ આપી શકે ને. કૃષ્ણ કોન્શિયસનેસની ફિલોસોફીમાં અને શાસ્ત્રોમાં, ભગવદ્ ગીતામાં એક ભરોસો ઉત્પન્ન થાય એવો પ્રયત્ન કરવો. પછી
હોલ હાર્ટેડ એક્સેપ્ટન્સ ઓફ સ્પિરિચ્યુઅલ ઓથોરિટી ઓફ શ્રીલા પ્રભુપાદ એન્ડ શાસ્ત્ર. તમે જ્યારે આ કોર્સ પૂરો કરો, બાય ધ ટાઈમ આપણામાં પૂર્ણ વિશ્વાસ આવી જાય કે શ્રીલા પ્રભુપાદ જે છે એ ભગવાનના શુદ્ધ ભક્ત છે, અને એમને જે શાસ્ત્રો આપેલા છે એ જીવનનો ચરમ લક્ષ્ય મેળવવા માટે આપણને એકમાત્ર આપણો રસ્તો છે. અને આપણે કેવી રીતે પ્રશ્ન પૂછવા જોઈએ, કેવી રીતે સમજવું જોઈએ, અને કેવી રીતે આ વૈદિક જ્ઞાનને પચાવવું જોઈએ એ આપણે જાણવું જોઈએ. તો એ એનો એક હેતુ છે. બીજું કે બધા જ વિદ્યાર્થીઓને એક એનાલિટિકલ એટલે કે વિશ્લેષણાત્મક અને જેને કહેવાય કે ઇન્ટરપ્રિટેટિવ એટલે કે એને ભાષાકીય રીતે વ્યક્ત કરી શકે એ રીતે, અને ઇવેલ્યુટિવ એટલે કે એને મેઝરેબલ જેને માપી શકાય એવી રીતે એવી સ્કિલમાં પરિવર્તિત કરવું. આ જે છે ખાલી નોલેજ બેઝ પર ના રહેવું જોઈએ. તો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે નોલેજ બેઝ પર નહીં લાવીને સ્કિલ બેઝ પર લાવી દેવું અને પ્રેક્ટિકલ એપ્લિકેશન કરવું, રાઈટ? એક સ્કિલ કહેવાય છે આને. અને વિદ્યાર્થીઓ અથવા તો પાર્ટિસિપન્ટ છે એમને શ્રીલા પ્રભુપાદનો મૂળ અને મિશનને સમજી શકે, અને ઇસ્કોન ની જે આપણી આ સોસાયટી છે એનો હેતુ સમજીને એમાં પોતે કન્ટ્રીબ્યુટ કરી શકે. દરેક વિદ્યાર્થીનું નૈતિક અને જેને કહેવાય કે એકેડેમિક ઇન્ટિગ્રિટી અને ઇન્ટરપ્રિટેશન, ઇવેલ્યુશન ને એપ્લિકેશન જે છે એ શાસ્ત્રિક નોલેજનું એનું એકદમ ઠોસ બની જાય એ કરવાનો પ્રયત્ન રહેશે. બધા જ પાર્ટિસિપન્ટ્સને પ્રોત્સાહન આપવામાં આવે કે તેઓ જવાબદારી લે કે એક જેને કહેવાય ને હેલ્ધી સ્ટડી હેબિટ બને. જેવી રીતે નહીં આપણે ભણતા હતા ત્યારે કે અમુક વિદ્યાર્થીઓ એકદમ જેને કહેવાય સ્ટુડિયસ હોય, પોતે સમય ફાળવે, એ પોતે મહેનત કરે, ના સમજાતું હોય પ્રશ્ન પૂછે, બીજા સાથે ચર્ચા કરે, અને આ રીતે કરવાથી એમની જે ઈચ્છા છે શ્રીલા પ્રભુપાદની બુક્સને સમજવાની એ વધતી જ જાય, અને એમની જે સ્કિલ છે એકદમ ધારદાર થઈ જાય. અને એવું કહે છે કે પ્રભુપાદ પોતે આવા વિદ્યાર્થીઓમાં શક્તિ મૂકે છે, એમના શબ્દોમાં શક્તિ મૂકે છે, જેના કારણે એ અનેક લોકોનું જીવન પરિવર્તિત કરી શકે છે, અને દરેકના શાસ્ત્ર ચક્ષુનો વિકાસ થાય, અને કૃષ્ણ કોન્શિયસનેસનું આખું વૈશ્વિક વ્યૂ મળે એવો પ્રયત્ન અહીંયા આગળ રહેશે. અને લાસ્ટલી બધા જ વિદ્યાર્થીઓને આ જે શાસ્ત્ર છે એને ખરેખર આત્મસાત કરવા માટે મદદ કરવામાં આવે, અને હંમેશા એ લોકો કૃષ્ણજીને દરેક જગ્યાએ અને દરેક ક્ષેત્રમાં જોઈ શકે એવી જેને કહેવાય કે મનોભાવના માટે તૈયાર કરવામાં આવે. સો ધીઝ આર ધ મેજર એમ્સ, મુખ્ય હેતુઓ છે ભક્તિશાસ્ત્રી કોર્સના. હવે કોર્સ પર સે શું છે તો એ આપણે જાણી લઈએ. To nurture the evolution of Brahminical Krishna conscious leadership, whose members are expert in study and assimilation of Shastric knowledge and are proficient in its application in their own lives, helping others and perpetuating the mission of Srila Prabhupada. તો મુખ્ય હેતુ છે કે શ્રીલા પ્રભુપાદનું જે મિશન છે કે પૃથ્વી ઉપરના જે જીવો છે એ ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ન ફસાય અને ભગવત ધામ પાછા જાય, ગોલોક વૃંદાવન ધામ. એ મિશનમાં આપણે કન્ટ્રીબ્યુટ કરી શકીએ એના માટે તૈયાર કરવાના છે. અને એમાં કઈ કઈ ક્વોલિટીઝ આવે તો દાખલા તરીકે બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ એટલે શું? જન્મથી નહીં, ગુણ અને કર્મથી બ્રાહ્મણ બનવાનું, રાઈટ? દાખલા તરીકે આપણે સાધના ચાર્ટ ભરીએ છીએ તો મંગળારતી કરવી કે મંગળારતીમાં હાજરી આપવી, પછી તમારે મિનિમમ 16 માળા કરવી, તુલસી આરતી કરવી, ગુરુ પૂજા કરવી, ભાગવતમનું શ્રવણમ કરવું. તો આ બધું જે છે એ શું કરાવે છે? આપણને એકચ્યુઅલી બ્રાહ્મણિકલ કલ્ચરથી અવગત કરાવે છે, અને આપણે જે છીએ રિયલ સેન્સમાં જેને કહેવાય ને કે જન્મથી નહીં પણ ગુણ અને કર્મથી બ્રાહ્મણ બનીએ છીએ, રાઈટ? અને એક આખી લીડરશિપ પેનલ તૈયાર થાય છે. આપણને લાગે છે પણ અહીંયા આગળ જે ભક્તિશાસ્ત્રી કોર્સમાં જે કોઈ પણ આવે છે એ બધા કૃષ્ણ કોન્શિયસનેસની ફ્યુચર લીડરશિપ છે, રાઈટ? પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ કહેતા હોય છે કે યુ આર ઓલ ફ્યુચર લીડર્સ ઓફ હ્યુમન સોસાયટી, who will not only they themselves will go back to Godhead, they will bring others also to Godhead, which is the mission of Srila Prabhupada. હવે કોઈ પણ જ્ઞાન હોય ને તો એને 3 ભાગમાં વહેંચવામાં આવે છે. એક તો જ્ઞાન અથવા તો નોલેજ, બીજું સ્કિલ્સ એટલે કે આવડતો, અને વેલ્યુઝ એટલે કે જેને કહેવાય કે ગુણવત્તાઓ. તો આ 3 વસ્તુમાં વહેંચવામાં આવે છે. હવે આ જે સ્ટડી છે આપણો ભક્તિશાસ્ત્રીનો, એ સ્ટડીમાં આ 3 વસ્તુને કવર કરવામાં આવે છે. એટલે નોલેજ હોય ખાલી
પણ એનો ઉપયોગ ના કરી શકીએ તો સ્કિલ ના કહેવાય, રાઈટ? હવે સ્કિલ હોય કે ભાઈ નોલેજ પણ છે અને ઉપયોગ કરવાની પણ ખબર પડે છે, પણ એ ક્યારે અને ક્યાં ઉપયોગ કરવું એ ખબર નથી હોતી, તો એ પણ ના ચાલે. દાખલા તરીકે એક એક્ઝામ્પલ આપું. તમે બધા ભાગવતમના ક્લાસમાં આવો છો. ભાગવતમમાં તમે જુઓ તો અશ્વત્થામા, અર્જુન અને એના સિવાયના બીજા કોઈ યોદ્ધાઓ. તો દાખલા તરીકે સામાન્ય યોદ્ધા છે એને બ્રહ્માસ્ત્ર ચલાવવાનું જ્ઞાન હોતું નથી, રાઈટ? અને એટલા માટે એમને નોલેજ જ નથી, બરાબર? અશ્વત્થામા કે જેને નોલેજ છે કે બ્રહ્માસ્ત્ર કેવી રીતે ચલાવવું, રાઈટ? એની પાસે સ્કિલ પણ છે, બ્રહ્માસ્ત્ર શું છે ને એને ચલાવવાનું નોલેજ, એ બંને છે એની પાસે, પણ એની પાસે વેલ્યુઝ નથી, એનો મિસયુઝ કરે છે, રાઈટ? અર્જુન પર ચલાવે છે. એટલે અર્જુનમાં ત્રણે ત્રણ છે. એને બ્રહ્માસ્ત્ર શું છે ખબર છે, એને ચલાવવાની આવડત પણ છે, અને એનામાં ગુણ પણ છે કે એને ક્યારે ચલાવવા, ભગવાનની ભક્તિ માટે કેવી રીતે યુઝ કરવા. તો આ ત્રણે ત્રણ વસ્તુ કવર થાય છે. તો આ જ્ઞાન જે છે એને આ ત્રણેય લેવલ પર આપણે સમજવાનું છે. એક કોમન સૂચના જે મેં એકચ્યુઅલી કહેવાની હું રહી ગયું કે ભક્તિ શાસ્ત્રીના કોર્સમાં એક કોમન સૂચના એવી છે કે સ્ટુડન્ટ્સ હેવ ટુ પાર્ટિસિપેટ કીપિંગ વિડીયો ઓન, રાઈટ? બીજા કોઈ દાખલા તરીકે લેવલ 1 નો કોર્સ ચાલતો હોય કે ક્યારેક લેવલ 2 નો કોર્સ ચાલતો હોય, ત્યારે તમે બીજું કંઈક કામ કરતા હો એ જનરલી એલાઉ કરવામાં આવે છે. જે ધીમે ધીમે આપણે એ પણ એટલીસ્ટ લેવલ 1 સિવાયના કોર્સમાં આપણે એ પણ જેને કહેવાય કે એવોઇડ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. પણ ધીસ કોર્સ ઇઝ ફોર સિન્સિયર એન્ડ ડેડિકેટેડ સ્ટુડન્ટ્સ. તો ઇફ યુ રિયલી વોન્ટ ટુ સ્ટડી, તમારે 2 કલાક જે કંઈ પણ તમે અહીંયા આગળ અઠવાડિયામાં આપો છો, તમારે વિડીયો ઓન કરીને વિથ ફૂલ attention and if possible not pen, you should try to do this course. હવે નોલેજમાં નોલેજ અને અન્ડરસ્ટેન્ડિંગ, સ્કિલ્સમાં પર્સનલ એપ્લિકેશન, પ્રીચિંગ એપ્લિકેશન અને થિયોલોજીકલ એપ્લિકેશન, ત્રણ એપ્લિકેશન. વેલ્યુઝમાં ફેથ, કન્વિક્શન, શાસ્ત્રિક ઓથોરિટી, ઇવેલ્યુશન, મૂળ મિશન ઓફ શ્રીલા પ્રભુપાદ, એકેડેમિક અને મોરલ ઇન્ટિગ્રિટી, રિસ્પોન્સિબિલિટી ફોર લર્નિંગ અને શાસ્ત્ર ચક્ષુ. તો આટલું કવર કરવામાં આવે છે. હવે આ કોર્સ જે છે એને ત્રણ મોડ્યુલમાં વહેંચવામાં આવે છે. અને કયા કયા મોડ્યુલ છે વિલ સી. તો પહેલું મોડ્યુલ છે, એમાં 2 યુનિટ છે. ભગવદ્ ગીતાના જે છે જેને કહેવાય કે એકચ્યુઅલી ભગવદ્ ગીતાને 3 યુનિટમાં વહેંચવામાં આવે છે. અથવા તો યુ કેન સે કે I think we can say there are total 5 modules. અહીંયા આગળ 3 મોડ્યુલ લખ્યા છે, એ બેઝડ ઓન division of various units, while in general we have 5 modules. ભગવદ્ ગીતાના 6 ચેપ્ટરના 3 મોડ્યુલ છે આપણી પાસે. પહેલા 6 કર્મયોગ ના 3, પછી ભક્તિ યોગના 3, ભક્તિ યોગનું 1 મોડ્યુલ 6 અધ્યાયનું, પછી કર્મયોગનું 6 અધ્યાયનું 1 મોડ્યુલ અને જ્ઞાન યોગનું 6 અધ્યાયનું 1 મોડ્યુલ, અને નેક્ટર ઓફ ડિવોશન ભક્તિ રસામૃત સિદ્ધનું 1 મોડ્યુલ, અને નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન પ્લસ ઈસોપનિષદ એનું 1 મોડ્યુલ. તો આ રીતે 5 મોડ્યુલ છે. અને this is actually 2010 document which was further amended, so slightly there is an update. અને એમાં હવે બેસિકલી તમારું કન્ટ્રીબ્યુશન ક્યાં આવશે? તો તમારું કન્ટ્રીબ્યુશન જે છે એ there will be reading assignment, there will be open book assignment, there will be closed book assignment, બરાબર, અને memorization of શ્લોકા. તો આ રીતે 4 જગ્યાએ પાર્ટિસિપન્ટ્સનું ઇન્વોલ્વમેન્ટ આવે છે. અને તમારે રીડિંગ મટીરિયલ શું છે? તો એક તો ભક્તિ શાસ્ત્રીની આ હેન્ડબુક છે જે અંદર મૂકવામાં આવશે, અને એના ઉપરાંત તમે સરેન્ડર અનટુ મી જે શ્રીલા પ્રભુપાદના શિષ્ય છે ભુરીજન દાસ પ્રભુ, એમના દ્વારા લખવામાં આવે છે, એમનું સપ્લિમેન્ટ ટુ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, ધેટ ઇઝ વન ઓફ ધ સપ્લિમેન્ટ બુક. અને other than that there is a notes for Bhagavad Gita. તો આ જે છે એ તમને તમે લઈ શકો છો અને સ્ટડી કરી શકો છો. there is a book by Gauranga Das that is also you can say Gita Subodhini, that is also very good. I think English and Hindi બંનેમાં available છે, Gauranga Darshan Das, so that you can buy it if you want. 12 ચેપ્ટર નું શોર્ટમાં સરસ રીતે આપેલું છે.
So these are the things you can understand separately. અને હવે તમારી પાસેથી એવી એક્સપેક્ટેશન છે કે તમે જ્યારે જે કોઈ પણ અધ્યાય ચાલતો હોય તો એ પહેલા એ અધ્યાય વાંચીને અથવા તો જે બી આપણે શ્લોક લેવાનો હોય, આખો અધ્યાય ના લેવાનો હોય મોટે ભાગે, તો એ જે શ્લોક હોય એનો અનુવાદ ભાવાર્થ વાંચીને તમે આવો. અને લેવલ 1, 2 કર્યું હશે તો તમારી ઘણી બધી બેસિક કોન્સેપ્ટ જે છે એ ક્લિયર હશે. ઓપન બુક એસેસમેન્ટ એટલે તમને 5 પ્રશ્નો આપવામાં આવશે. એમાંથી કોઈ પણ 2 પ્રશ્નો ઉપર તમારે 750 શબ્દોમાં નિબંધ અથવા તો જવાબ લખવાનો છે, રાઈટ? અને એ પર મોડ્યુલ એક રહેશે, એટલે કે પહેલા 6 ચેપ્ટરનું 5 પ્રશ્નોનું જોડકું, પછી નેક્સ્ટ હવે આ 12મો અધ્યાય પૂરો થશે ત્યારે એના જે 5 ક્વેશ્ચન્સ આપવામાં આવશે, એમાંના 2 ક્વેશ્ચન્સનો તમારે 750 શબ્દોમાં જવાબ લખવાનો આવશે. એક કેવી રીતે લખવાનો છે એ પણ અહીંયા હેન્ડબુકમાં બતાવેલું છે, જે આપણે શોર્ટમાં જોઈશું. પછી દર 6 અધ્યાય પછી અથવા તો દરેક મોડ્યુલ પછી એક ક્લોઝ બુક એસેસમેન્ટ રહેશે. ક્લોઝ બુક એસેસમેન્ટ એવી કે જેમાં તમારે બુકમાં જોઈને નથી લખવાનું. જ્યારે ઓપન બુક એસેસમેન્ટ એટલે તમારે બુકમાં જોઈને આન્સર તમે લખી શકો છો. આ 750 શબ્દોનો જે તમારે આન્સર લખવાનો છે એ તમે જાતે બુકમાં જોઈને લખી શકો છો, રાઈટ? અને ધેન શ્લોકા યાદ કરવાના છે, અને સાધના ચાર્ટ છે, અને ક્લાસમાં નિયમિત હાજરી વિડીયો ઓન સાથે આપવાની છે. તો આ જે છે એનું વેઇટેજ ડિસ્ટ્રીબ્યુશન આ રીતે છે. તમે જે 750 શબ્દોના જવાબ લખશો દર 6 અધ્યાય અથવા તો એક મોડ્યુલે 2, તો એનું વેઇટેજ છે 65%, પણ એમાં પાસિંગ માર્ક છે 50%. એટલે you have to score at least 50%. If it is below 50%, it is not considered as passing mark. Okay. પછી ક્લોઝ બુક એસેસમેન્ટ, જે એવરી મોડ્યુલના અંતમાં થશે. વિડીયો ઓન રાખીને તમારે એ જવાબો લખવાના રહેશે, અને એમાં શોર્ટ અને મીડિયમ લોંગ ટાઈપના ક્વેશ્ચન આન્સર્સ રહેશે, જેનું વેઇટેજ છે 20%, અને એમાં પાસિંગ માર્ક છે 65%. સો યુ નીડ ટુ સ્કોર ધીસ મચ મિનિમમ. શ્લોકાને યાદ રાખવાનું, એનું વેઇટેજ છે 10%, પણ એમાં પણ પાસિંગ માર્ક 65% છે. એટલે કોઈ બિલકુલ જ નહીં કરે, કશું જ યાદ ના રહે તો એ નહીં ચાલે, રાઈટ? હી હેઝ ટુ મેમોરાઇઝ. અને કયા કયા શ્લોક યાદ રાખવાના છે એ પણ અહીંયા આપેલું છે. જુઓ, બાજુમાં તમે જુઓ તો 45 શ્લોકોની સંખ્યા આપેલી છે અહીંયા. અને લાસ્ટ ટાઈમ તો ફર્સ્ટ મોડ્યુલ હતું ત્યારે આપણે બધા શ્લોક નહીં લઈ શકેલા, એટલે દરેકને આઈ થિંક 3 શ્લોક આપેલા, રાઈટ પાર્થ પ્રભુ? સો યસ પ્રભુ, 3 શ્લોકો લે. હા, બટ we want to cover all, right? All 45 we want to cover. So સ્પેશિયલ ટાઈમ રાખવામાં આવશે, અને વિડીયો ઓન સાથે તમારે, અને વિલ સી, આંખો બંધ કરીને શ્લોક બોલવા પડશે. અરે આંખો બંધ કરીને, ઓકે, હા. સો વિલ એન્શ્યોર કે તમે આ 45 શ્લોકો યાદ રાખી લો, અને એના માર્ક છે 65% પાસિંગ માર્ક. અને એટેન્ડન્સ એટ ટેમ્પલ પ્રોગ્રામ ઇઝ નથિંગ બટ સાધના ચાર્ટ. કારણ કે આપણું ઓનલાઈન મોડ્યુલ છે, એટલે ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ પર્ટિક્યુલરલી સી યોર મોનિટર એવરીબડી સાધના. પણ સાધના ચાર્ટ રેગ્યુલર ભરાવો જોઈએ, અને એનું વેઇટેજ 5% છે, એના પાસિંગ માર્ક 50% છે. સો કોઈ બિલકુલ જ નહીં ભરે તો મતલબ, અથવા તો એનું સાધના ચાર્ટનું ફિલિંગ 50% હોય તો નહીં ચાલે. સો દેટ હેઝ ટુ બી ડન. અને એના ઉપરાંત હવે આપણે કમ્પલસરી કર્યું છે, એટલીસ્ટ ગુજરાતીમાં તો, કે સવારે જે જપા થાય છે એમાં વિડીયો ઓન સાથે હાજરી આપવાની, રાઈટ? સો ઇટ ઇઝ કમ્પલસરી. યુ હેવ ટુ એટેન્ડ વિથ વિડીયો ઓન, એટેન્ટિવલી જપ કરવાના, પોસ્ચર વ્યવસ્થિત હોવું જોઈએ, અને બીજાને પ્રેરણા મળે એવી રીતે તમારે જપ કરવાના છે. તમને જોઈને બીજાને ખરેખર ઈચ્છા થાય કે ઓહો, કેટલી તાદમ્યતાથી જપ કરે છે. So you should all try to help others to do their japa, right? So this is compulsory. We very soon, maybe tomorrow onwards only, we'll start to monitor. હવે કોઈ કે મારે તો નોકરી હોય છે, કોઈ કહે છે મારે ટાઈમ સેટ નથી થતો, whatsoever. એટલીસ્ટ ઇન્ડિયામાં હોય એમના માટે તો ઇટ ઇઝ કમ્પલસરી, અને એટલીસ્ટ ફોર 1 hour, ઇફ નોટ મોર,
they should able to join. કોઈ કે મારે તો સવારથી જ કામ હોય તો તમે મંગલા આરતી પહેલા જ જોઈન થવાનો પ્રયત્ન કરો, પણ ઇટ ઇઝ કમ્પલસરી. વી વિલ ટેક પ્રેઝન્સ ઓલ્સો. એટલે એવું નથી કે આપણે બહુ જ જેને એને કહેવાય કે અસહ્ય કરી નાખવું છે, પણ એટલું છે કે સાધના સારી થવી જોઈએ, રાઈટ. ભક્તિશાસ્ત્રીના સ્ટુડન્ટ હોય અને સાધના સારી ન થાય એ ન ચાલે, રાઈટ. સો અને વી વોન્ટ ટુ ક્રિએટ વેરી ગુડ લીડર્સ whose own sadhana is very good, right? So that is minimum required. Attendance of temple program એટલે વેઇટેજ ઓછું છે તો એવું નહીં માનતા કે આ તો 5% ઝીરો આવશે તો ચાલશે, ના, એના પણ પાસિંગ માર્ક છે 50%. સો વી હેવ ટુ ડુ ધેટ. ક્લાસમાં પાર્ટિસિપેશન, પંક્ચ્યુઆલિટી, એટેન્ડન્સ, જનરલ એટીટ્યુડ, ડિસ્કશનમાં ભાગ લેવો, રાઈટ. તો ધીસ ઇઝ મોડરેશન બેઝ પર. સો આ છે. અહીં આગળ આ બધા શ્લોકના એ આપેલા છે, નંબર્સ આપેલા છે, જે તમે અત્યારથી જ યાદ રાખવાનો પ્રયત્ન કરી શકો છો. એક અલગ વર્ડ ફાઇલમાં રહીને પ્રિન્ટ લગાવીને તમે જ્યાં રોજે બેસતા હો ત્યાં લગાવી શકો છો. તો દિવસમાં 3 વાર જો તમે એટલીસ્ટ ગો થ્રુ કરો તો સ્વાભાવિક રીતે યાદ રહી જાય છે, બરાબર. અને અહીંયા આગળ કોર્સ સર્ટિફિકેટ માટેની પણ માહિતી આપેલી છે. આ બહુ સરસ છે. એકચ્યુઅલી ઇસ્કોન મંગલુરુ છે એ નેક્સ્ટ એજ્યુકેશન સેન્ટર બનવા જઈ રહ્યું છે. જેવી રીતે માયાપુર ઇન્સ્ટિટ્યૂટ ઓફ હાયર એજ્યુકેશન છે, જેવી રીતે વૃંદાવન ઇન્સ્ટિટ્યૂટ ઓફ હાયર એજ્યુકેશન છે, એવી રીતે મંગલુરુ ઓનલાઈન ઇન્સ્ટિટ્યૂટ ઓફ હાયર એજ્યુકેશન એ એનાઉન્સ થવાનું છે. આપણું ટેમ્પલ બની જાય પછી તો ઇવન ઓન સાઇટ કોર્સિસ પણ એનાઉન્સ થવાના છે. સો કોઈને ટાઈમ હોય ને સમજો કે હું 3 વીક 4 વીક 6 વીક જઈને રહી શકું છું ને આઈ કેન ડુ ક્રેશ કોર્સ, તો ધોઝ થિંગ્સ ઓલ્સો વિલ બી મેડ અવેલેબલ. અને એ બોર્ડ એનાઉન્સ થશે, મેંગ્લોર એજ્યુકેશન બોર્ડ. સો અને અતુલ કૃષ્ણ પ્રભુ જે છે માયાપુર ઇન્સ્ટિટ્યૂટ ઓફ હાયર એજ્યુકેશનના હેડ છે, એમના પોતાની દેખરેખમાં, એમના જ પોતાના પ્રેઝન્ટેશન્સ ને એમની જ પોતાની ગાઈડલાઈનમાં આપણો આ કોર્સ ચાલી રહ્યો છે. સો વી આર વેરી મચ હોપફુલ. ઇનફેક્ટ ગુજરાતીમાં કોર્સ લગભગ આઈ ડોન્ટ થિંક કે ચાલતો હશે. ઇવન બીજી જે 12 લેંગ્વેજીસમાં ચાલી રહ્યો છે, ક્યાંય લોકલ લેંગ્વેજીસમાં નથી ચાલી રહ્યો. તો આપણા તો ઘરે ગંગા આવેલી છે અને આપણે કમિટેડ થઈને જો એમાં ડૂબકી મારીએ તો આપણને ચોક્કસ એમાં ફાયદો થવાનો છે. ઓકે, વેલકમ એન્ડ ઓરિએન્ટેશન આ એ વખતનું છે એટલે વિલ નોટ ગો થ્રુ ઇન ડિટેલ. ઓકે, હવે એક મહત્વપૂર્ણ બીજી બાબત છે કે જેમાં જનરલી લોકો બેધ્યાન હોય છે, એ છે કે ભક્તિ શાસ્ત્રીનું ભક્તિ વૃક્ષા. ક્લાસીસ આપણા 2 કલાકના હોય છે, એમાં આપણે પ્રેઝન્ટેશન્સ, ડિસ્કશન્સ ઘણું બધું લેવાનું હોય છે. સો ઇટ ઇઝ નોટ પોસિબલ કે આપણે અહીંયા આગળ આ સ્ટુડન્ટ હેન્ડબુકનો 100% ઉપયોગ કરી શકીએ, રાઈટ. સો આપણે આના માટે સ્પેશિયલ ભક્તિ વૃક્ષા અઠવાડિયામાં એક વખત, આઈ થિંક અત્યારે તો 1 કલાક માટે, પણ ઓન નીડ બેસિસ એ વધારે સમય માટે પણ ચાલે છે, જેમાં ફેકલ્ટી એટલે કે મારી હાજરી ન હોય પણ જે પાર્ટિસિપન્ટ્સ છે ભેગા મળીને અહીંયા આગળ ભક્તિ શાસ્ત્રીની હેન્ડબુકમાં જે ક્વેશ્ચન્સ આપેલા છે એ પોતે એ એટેન્ડ કરે છે. લાઈક અહીંયા આગળ જુઓ છો, અહીંયા ચેપ્ટર 1ના ક્વેશ્ચન્સ આપેલા છે કે વોટ ઇઝ ધ સિગ્નિફિકન્સ ઓફ ધૃતરાષ્ટ્ર સેઇંગ મામકા. ધૃતરાષ્ટ્ર મામકા કહે છે એનું શું મહત્વ છે, અને બાજુમાં શ્લોક નંબર પણ આપેલો છે, પહેલા અધ્યાયનો પહેલો શ્લોક 1.1. તો ભેગા મળીને આના આન્સર લખવાના, રાઈટ. અને ઇટ ઇઝ એક્સપેક્ટેડ કે બાય ધ ટાઈમ તમારું ભક્તિશાસ્ત્રી પૂરું થાય, આમાં જે કોઈ પણ પ્રશ્નો છે તમે થરોલી આ પ્રશ્નોને જાણતા હો ને એનો જવાબ આપી શકો. સો ધીસ ઇઝ અ બેસિક રિક્વાયરમેન્ટ. સો આપણું ભક્તિશાસ્ત્રી જે છે, ભક્તિશાસ્ત્રીનું ભક્તિ વૃક્ષા જે છે, એઝ ઓફ નાઉ આપણા પાર્ટિસિપન્ટ્સ 25 છે. જનરલી આપણે એટલીસ્ટ 2 ગ્રુપ હોવા જોઈએ, પણ અત્યારે તો એક ચાલે છે. શુક્રવારે સાંજે 6 વાગે, રાઈટ પાર્થ પ્રભુ? યસ પ્રભુ, 6 વાગે શુક્રવાર. 6 વાગે. સો પાર્થ પ્રભુ ઇઝ કોઓર્ડિનેટિંગ. વિલાસ વિસ્પુતે પ્રભુ ઇઝ ઓલ્સો હેઝ ઓલ્સો જોઈન રિસન્ટલી, એન્ડ એ પોતે ઇંગ્લિશમાં પણ પાર્ટિસિપન્ટ છે. અને બાકી બધા જે આપણા સ્ટુડન્ટ્સ છે, સિનિયર પાર્ટિસિપન્ટ છે, એ બધા જ હોય છે. અને આ રીતે આ પ્રશ્નો એટેન્ડ કરવાનો પ્રયત્ન ચાલે છે. એમાં ઘણા બધા લોંગ ક્વેશ્ચન પણ હોય છે, તો એ વહેંચી લેવાના હોય છે અને પછી દરેકને આવીને એનો જવાબ જે છે એ ચર્ચા કરીને ભેગા કરવાના. સો ધીસ ઇઝ ઓલ્સો મેન્ડેટરી. આને
જેને કહેવાય કોમ્પ્લિમેન્ટરી કે ઓપ્શનલ નહીં ગણવાનું, કારણ કે અધરવાઇઝ તમે એકલા કદી નહીં કરી શકો. ઇફ ઇટ ઇઝ ઇન ગ્રુપ ધેન ઓનલી યુ કેન ડુ ઇટ, રાઈટ? સો યુ શુડ ડુ. એટલે આ બધું જ જે છે પ્રશ્નો એટેન્ડ કરવા, લોંગ ક્વેશ્ચન, શોર્ટ ક્વેશ્ચન, અને એનાલોજીસ અહીંયા આગળ આપેલી છે કે દાખલા તરીકે આ 2.1 એનાલોજી પ્રભુપાદ આપે છે કે ડૂબતો માણસ હોય ને તમે એનું કપડા, એનું જબલું બચાવી લો તો એને બચાવ્યો કહેવાય, ના કહેવાય ને? એવી રીતે આપણે જે છે બીજા વ્યક્તિને ખાવાનું આપી દઈએ કે એને કપડા આપી દઈએ તો આપણને માને કે એનું સારું કર્યું. ના, એકચ્યુઅલી તો એ જન્મ મૃત્યુના ચક્રમાં ડૂબી રહ્યો છે, તો એના આત્માને બચાવવો જોઈએ, રાઈટ? લાઈક ધેટ પ્રભુપાદ સેઝ. સો એના ઉપરથી શું ક્વેશ્ચન બની શકે એની પણ ચર્ચા કરવામાં આવે છે, કારણ કે આપણા ક્લોઝ બુક એસેસમેન્ટમાં આ એનાલોજીસ પણ કવર કરવામાં આવે છે, રાઈટ? સો આ રીતે ભક્તિ વૃક્ષા જે છે એ ભક્તિ શાસ્ત્રીનો ભક્તિ વૃક્ષા જે છે એ કન્ડક્ટ કરવામાં આવે છે. અને તમને બધાને કોઈને કોઈ સેવામાં ઇન્વોલ્વ થવું જરૂરી છે, એટલે પ્લીઝ ડુ કન્સિડર કે તમે કોઈને કોઈ રીતે પ્રીચિંગની આપણી સેવા જે છે એમાં કનેક્ટ થઈ શકો અને બી અ વેરી એન્થુઝાઇસ્ટિક એન્ડ એક્ટિવ પાર્ટિસિપન્ટ. ઓકે, સો ધીસ વોઝ ઇન શોર્ટ. પાર્થ પ્રભુ, એનીથિંગ એલ્સ યુ વુડ લાઈક ટુ એડ? ના બસ પ્રભુ, થોડું એટેન્ડન્સ અને સાધના ચાર્ટનું જે હોય છે લિંક. હા, તો એ જરા કેન યુ શેર ફ્રોમ વોટ્સએપ કે કઈ ટાઈપનું આપણું હોય છે અને બધાએ કેવી રીતે કરવાનું છે? એકચ્યુઅલી થોડા સમય તમે ભક્તિ શાસ્ત્રીના ક્લાસમાં લગભગ 1 કલાક પછી, મે બી બાય ધ એન્ડ ઓફ સેકન્ડ અવર, તમને એક લિંક પાર્થ પ્રભુ ચેટબોક્સમાં મૂકે છે અને તમારે ઓન ધ સ્પોટ એમાં હાજરી ભરવાની હોય છે. હવે ક્લાસમાં તમે જો ભૂલી જાઓ તો એ હાજરી રહી જાય છે, પછી એ લિંક તમને અલગથી વોટ્સએપ ગ્રુપમાં કે પર્સનલી શેર કરવામાં આવતી નથી. અને તમે જોયું છે અંદર કે ક્લાસ એટેન્ડન્સનું કેટલું મહત્વ છે, અને પ્રભુ હમણાં શેર કરશે કે એનો રિપોર્ટ પણ આપણે દર અઠવાડિયે પબ્લિશ કરીએ છીએ કે કઈ ટાઈપનો રિપોર્ટ આવે છે. એટલે ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે એટેન્ડન્સ ધ્યાન દઈને ભરીએ. સાધના ચાર્ટનું પણ દર અઠવાડિયે આપણે પબ્લિશ કરીએ છીએ સ્ટેટસ, કોણે કેટલા દિવસનો સાધના ચાર્ટ ભર્યો છે, એટલે એ પણ યાદ રાખીને કરવું જોઈએ. મને બહુ આનંદ થાય છે કે મોટા ભાગના આપણા જે પાર્ટિસિપન્ટ્સ જે છે જેમણે હમણાં જોઈન કર્યું છે એ બધાએ પાર્ટિસિપન્ટ્સ જે છે એ બહુ જ પર્ટિક્યુલર છે અને ધ્યાનથી સાધના ચાર્ટ રેગ્યુલરલી ભરી રહ્યા છે. એ ખરેખર બીજાને પણ પ્રેરણા આપે એવી વાત છે, રાઈટ? નહીં તો એવું થાય, અરે મને તો યાદ નથી રહેતું, ભૂલી જવાય છે, રાઈટ? બટ આઈ એમ સીઈંગ કે મોટા ભાગના તમે બધા જો છો એ સાધના ચાર્ટ ભરવામાં પણ બહુ જ પર્ટિક્યુલર છે. સો પ્રભુ, ઇઝ ઇટ પોસિબલ ફોર યુ ઓર આઈ શુડ શેર? એક જ મિનિટ પ્રભુ, સમરી છે અત્યારે આજની જે આવી છે લાસ્ટ. હા, એ સમરી યુ કેન શેર સમરી. અને પછી ફોર્મ કેવું હોય છે સાધના ચાર્ટનું એ એક તમે કરી શકો છો શેર. હા, જુઓ, આ એક સમરી છે, બહુ સરસ, રાઈટ? તો આ રીતે આ શું છે? એટેન્ડન્સ છે પ્રભુ? આ પ્રભુ સાધના ચાર્ટ છે. એવરી ડે જેમણે સાધના ચાર્ટ સબમિટ કરેલું છે ડેટ વાઇઝ લાસ્ટ વીકમાં. સપોઝ આમાં તમને સ્ક્રીન દેખાઈ રહી છે ને પ્રભુ? હા, દેખાઈ રહી છે. સપોઝ નેમ 1 છે અલ્પા વિક્રમ ગોર માતાજી, તો 12th ફેબ્રુઆરીના એમણે કર્યું છે, 13 ના કર્યું છે, 14 ના કર્યું છે, 15 ના નથી થયું એમનાથી, તો એ બ્લેન્ક છે. 16 ના કર્યું છે, 17 ના કર્યું છે અને 18 ના. તો એવી રીતે ડેઈલીનું સબમિશન રિપોર્ટ છે. તો એવી રીતે બધાના નેમ વાઇઝ છે, તો બધા ચેક કરી શકે છે. કોઈ ટેકનિકલ ઇશ્યુ હોય ને તો નિકિતા મોદી માતાજીનું કેવું હતું મને પણ, એ આવ્યા છે અત્યારે? નિકિતા માતાજી ક્લાસમાં છે? હરે કૃષ્ણ. નથી. એમનું કેવું એમ હતું કે એમનું નામ નથી. હવે એમનું નામ એટલે નથી કે એમની એક સબમિશન જ નથી, મતલબ 0 એન્ટ્રી છે. એટલે એક્સેલમાં પેલી 0 એન્ટ્રી હોય ને તો એ નથી શેર કરતું, એના કારણે એમનું નથી આવ્યું. અધરવાઇઝ જો એમણે કર્યું હશે તો આવી જશે લિસ્ટમાં. એટલે બધાને ખાસ એને લઈને કઈ કન્ફ્યુઝન હોય, એટેન્ડન્સ લિંક એવું છે કે ક્લાસ તમે એટેન્ડ કરશો એટલે આમાં હાજરી નહીં પુરાઈ જાય. તમે ક્લાસમાં જે એટેન્ડન્સ લિંક મળે છે એ તમે શેર કરી હશે તો. ઘણા પાર્ટિસિપેટ્સ એવું હોય છે કે આખો ક્લાસ એટેન્ડ નથી કરતા, વચ્ચેથી આવે છે કે મતલબ પછી વહેલા જતા રહે છે. તો તમે એટેન્ડન્સના એનો ટાઈમ ફિક્સ છે. 6 વાગ્યા પછી માની લો કે તમે એટેન્ડન્સ ભરશો તો એ નહીં થાય સબમિટ. એટલે યુ હેવ ટુ બી ધેર એક્ઝેક્ટલી એટ ધેટ ટાઈમ, તો જ તમારી હાજરી પૂરાશે. અને તમારે એટેન્ડન્સ લિંક ક્લિક કરી અને હાજરી પૂરવી જરૂરી છે. ખાલી ઝૂમ એટેન્ડ કરવાથી હાજરી ઓટોમેટિક નહીં પૂરાઈ જાય. તો એ પણ જરા એક ધ્યાનમાં રાખવાનું છે.
બાકી સાધના ચાર્ટમાં તો જે થોડા ઘણા મોડિફિકેશનની જરૂર હતી આપણે કરી નાખ્યું છે. મોર્નિંગ સેશન છે એ પણ એડ થઈ ગયું છે, એટલે એ પણ તમે યસ ઓર નો છે એ સાધના ચાર્ટ ખોલીને એકવાર બતાવી શકો છો પ્રભુ? એમાં કઈ કોઈને ક્વેશ્ચન હોય તો લઈ શકીએ છીએ. સાધના ચાર્ટ કેવો છે અને એમાં શું એક્સપેક્ટેડ છે તમારી પાસે? યસ પ્રભુ. હરે કૃષ્ણ. પ્રભુજી, આપણે જે સાધના ચાર્ટમાં ગુરુ વંદના છે એ આપણે 8 વાગે ઓનલાઈન થાય છે, તો એ આપણે 8 વાગ્યાની જગ્યાએ પછી એવું ઘણીવાર 8:30 કે 8:45 ચાલે. યુટ્યુબ પર જોઈ લઉં તો ચાલે ને? નહીં, જોઈ લેવા કરતા એ મહત્વનું છે કે આપણા ઘરે પ્રભુપાદનો ફોટો લઈને એમની સામે આપણે ફૂલ લઈને, એટલીસ્ટ ફૂલ, જનરલી તો અગરબત્તી, આરતી અને ફૂલ મિનિમમ હોય છે, પણ એટલીસ્ટ ફૂલ લઈને આપણે પોતે શ્રી ગુરુ ચરણ પદ્મ ગાઈને એમને આપણે અર્પણ કરીએ. સો ધેટ મચ ઇઝ રિક્વાયર્ડ. લાઈક ટેમ્પલમાં તમે જુઓ છો તો એક જણ આરતી કરતું હોય પણ બાકી બધા એટલીસ્ટ પુષ્પાંજલિ તો કરે જ, રાઈટ? સો એ કરવું જરૂરી છે. હવે તમારા ઘરે ફોટો પણ ના હોય તો મોબાઈલ ઉપર પણ શ્રીલા પ્રભુપાદનો ફોટો લાવીને યુ કેન ઓફર ધેટ, રાઈટ? પણ એ કરવું જરૂરી. પ્રભુજી, મારે એટલે કેવું છે કે હું મોર્નિંગમાં સ્કૂલે હોઉં છું 7 વાગ્યાથી, એટલે પ્રશ્ન તો એની પહેલા કરી લ્યો. હું તો 2 વાગી જાય. હા, તો તમે જતા પહેલા પણ કરી શકો છો. એવું નહીં કે 7 વાગે કરવું, એની પહેલા પણ તમે, મતલબ કે નીકળતા પહેલા પણ તમે આ કરી શકો છો, જેને કહેવાય ગુરુ પૂજા. ઓકે, હા પ્રભુ, લેટ અસ સ્ટાર્ટ ફ્રોમ ટોપ. તો નામ ઓટો આવી જાય છે પ્રભુ? હા, ડ્રોપડાઉન માંથી તમારું નામ છે. આમાં લગભગ તો બધા નામ એડ છે. એક્ઝેક્ટ આજે જે લોકો નવા એડ થયા છે એમના કદાચ નામ બાકી હશે, જેમ કે ચિરાગ પાઠક પ્રભુ ને એમનું નામ આમાં નહીં હોય. બાકી ચિરાગ પાઠક અને હિરલ પાઠક એમનું નામ નહીં હોય. એકચ્યુઅલી એક એમાં એક મેં આપણે ડિસ્કસ કરશું કે વી નીડ ટુ સી રિસન્ટલી જેમને 16 રાઉન્ડ ચાલુ થયા હોય એમની માટે વી નીડ ટુ એન્શ્યોર કન્ટિન્યુટી. સો આપણે એડ કરશું એમને સબસિક્વન્ટ પ્રભુ. યસ. બાકી બધાના જનરલી લાસ્ટ બેચ સુધીના બધાના નામ આમાં તમે એડ. તમારું નામ સિલેક્ટ કરો તો પ્રભુ. હા, તો સપોઝ આમાં જઈએ ને હું મારું નામ સિલેક્ટ કરું છું, બરાબર? પછી મેં હરે કૃષ્ણ મહામંત્રની 16 માળા કરી, હા કે ના? તો ઓબ્વિયસલી આપણે બધા ભક્તિ શાસ્ત્રીમાં છીએ તો બધા કરીએ જ છીએ. પછી સવારના જપ સત્રમાં ભાગ લીધો તો ધેટ ઇઝ ઓલ્સો યસ ઓર નો ક્વેશ્ચન છે. મંગળા આરતી ઓનલાઈન ભાગ લીધો, મંદિરમાં હાજરી આપી, ઘરે કરી અથવા તો નથી કરી, તો એમાંથી જે કોઈ પણ આપણે ઓપ્શન લાગુ પડતો હોય. સપોઝ તમે મંદિરમાં રૂબરૂ ક્યાંય જતા હો, ટેમ્પલ હોય તમારી નજીક, તો એમાં તમે ગયા હો તો મંદિરમાં હાજરી આપી, અથવા ISKCON બેંગ્લોરનું આપણે ઓનલાઈનમાં અટેન્ડ કરી હોય તો ઓનલાઈન હાજરી આપી, અને ઘરે કરી હોય તો પરફોર્મ એટ હોમ. તુલસી આરતી સિમિલરલી 4 ઓપ્શન છે. ગુરુ પૂજા જે છે એમાં પણ 4 ઓપ્શન છે. ભાગવતમનો આપણો જે ગુજરાતીનો જે ક્લાસ ચાલે છે શ્રીમદ ભાગવતમનો ISKCON બેંગ્લુરુનો સવારે 7 થી 8, એમાં ઓનલાઈન ભાગ લીધો હોય અથવા એનું રેકોર્ડિંગ સાંભળ્યું હોય તો એક એ ઓપ્શન છે. મંદિરના વર્ગમાં હાજરી આપી, તમે મંદિરમાં જઈને રૂબરૂ અટેન્ડ કરતા હો, જાતે વાંચી, તમે પોતે રીડ ઓન માય ઓન અને નથી કરી, તો આમાંથી કોઈ પણ તમારે ઓપ્શન હોય સિલેક્ટ કરી અને અહીં સબમિટ ઉપર ક્લિક કરશો એટલે અચ્છા, જો ધીસ ઇઝ અ રિક્વાયર્ડ ક્વેશ્ચન એટલે બધાનો જવાબ આપવો પડશે. તમે આમાંથી કોઈ તમે મિસ નહીં કરી શકો. સબમિટ કરશો એટલે તમારું જે છે એ યોર રિસ્પોન્સ હેઝ બીન રેકોર્ડેડ. અને પછી આનો રિપોર્ટ પેલા જેવો જ આવે છે ને, હાજરીમાં જે હમણાં એટેન્ડન્સ નો રિપોર્ટ હતો એવો જ? જી પ્રભુ, હમણાં જે શેર કર્યો ને સાધના ચાર્ટનો જ એકચ્યુઅલી રિપોર્ટ હતો. હા, ઓકે. હા, એટેન્ડન્સ તો ખાલી વીકલી એક વખત જ હશે, એટલે એ પેલું એનું ફ્રીક્વન્સી વીકલી વન્સ છે, જે આપણો ઝૂમ ક્લાસ છે એની છે, અને સાધના ચાર્ટનો ડેઈલી રિપોર્ટ છે. એટલે તમારો 30 દિવસનો મહિનો હોય તો 30 એમાં મેક્સિમમ થવું જોઈએ. યસ, થેન્ક યુ. સો હવે કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ, નહીં તો વીલ સ્ટાર્ટ અ રેગ્યુલર ક્લાસ. પુનઃ હૃદયપૂર્વક સ્વાગત કરું છું આપ સર્વનું, અને મને ખૂબ આનંદ થાય છે કે તમે બધા 16 માળા કરો છો અને બધા જ એક જેને કહેવાય કે કમિટેડ શ્રીલા પ્રભુપાદના સોલ્જર્સ છો. અને તમારામાંના ઘણા લોકો જે છે એ ટી, કોફી, ઓનિયન ગાર્લિક કદાચ અત્યારે લેતા હોય. પહેલા પ્રભુએ જયારે આપણે શરૂઆત કરી ત્યારે એવું હતું કે ભાઈ ના, જે લેતા હોય એમને ન કરી શકાય, પણ લેટર ઓન હી મેડ ઇટ લિબરલ કે ભાઈ એટલીસ્ટ આ કોર્સ ચાલે છે, પૂરો થાય 1.5 વર્ષ જેવો ચાલશે ત્યાં સુધી તમારે એ જે છે એને છોડવું જરૂરી છે, તો આ સર્ટિફિકેટ જે છે એ તમને મળશે.
એટલે ઇન કેસ તમે લેતા હો તો યુ શુડ બી કમિટેડ કે તમે એને એન્ડ કરશો બાય ધેટ ટાઈમ. બરાબર, તો અત્યારથી જ ઓછું કરવાનું અને એવોઇડ કરવાનું સ્ટાર્ટ કરી દેવાનું. સો દેટ ઇઝ વન ઓફ ધ અનધર રિક્વાયરમેન્ટ. સો દેટ્સ ઓલ. કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. જી બોલો હેતલજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ચા કોફી તો મેં છોડી દીધા છે, પણ મેં એક દિવસ થોડો લૂઝ મોશન હતું તો દવાના રૂપે મારે કોફી પીવી પડી, તો એ લઈ શકાય? હા, એટલે એઝ અ મેડિસિન જ્યારે પણ કઈ જરૂર હોય ત્યારે ઇટ ઇઝ અનએવોઇડેબલ, સો દેટ ઇઝ અલાઉડ, પણ ઇટ ઇઝ ઓનલી ફોર સ્મોલ પીરિયડ, રાઈટ ને, ફોર ટેમ્પરરી, ફોર સમ ટાઈમ. હંમેશા માટે નહીં. બરાબર. નહીં. હરે કૃષ્ણ. હરે ઓકે, કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો જલ્પાજી. પ્રભુજી, જે તમે બુક વાંચવાની કીધી હતી એમાં આ જે ભક્તિ શાસ્ત્રીની હેન્ડબુક છે એ કીધી, પછી ભગવત ગીતામાં એઝ ઇટ ઇઝ વાળી સપ્લિમેન્ટ હતી, એમાં એક ગીતા સુબોધીની, અને બીજી કઈ હતી? બીજી હતી સરેન્ડર અનટુ મી બાય ભુરીજન દાસ. ભુરીજન દાસ. હા, તો એ એની સપ્લિમેન્ટ છે, પ્રભુપાદના શિષ્ય છે એમને. સરેન્ડર ટુ મી. સરેન્ડર અનટુ મી. પ્રભુજી, આ હિન્દીમાં આવશે બુક? હિન્દીમાં આઈ થિંક હિન્દીમાં છે. સ્ટુડન્ટ હેન્ડબુક તો છે, અને સરેન્ડર અનટુ મી પણ આઈ થિંક હિન્દીમાં છે. સોફ્ટ કોપી મને ખ્યાલ નથી, પણ હાર્ડ કોપી તો આઈ થિંક છે, કારણ કે લગભગ આઈ થિંક ઘણા બધા 10 વર્ષ પહેલાની બુક છે, એટલે ઇટ ઇઝ ઓલરેડી ટ્રાન્સલેટેડ વોટ આઈ અન્ડરસ્ટેન્ડ. તો પ્રભુજી, આપણે ઓનલાઈન મંગાવી શકાય? હા, યસ, ઇટ ઇઝ અવેલેબલ ઓનલાઈન. આઈ થિંક એમેઝોન પર પણ હશે, અથવા તો ઇસ્કોન માર્ટ પર પણ છે, અને there are several other websites. So તમે પ્રયત્ન કરો, નહીં મળે તો લેટ મી નો, then I will search and share. ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પણ એકચ્યુઅલી બહુ મહત્વની વાત શું છે કે આપણે બધા ભગવદ્ ગીતા યથારૂપ પૂરી નથી કરતા. ઇઝોલીને જયપતાકા સ્વામી મહારાજનો લેટેસ્ટ ઇન્ટરવ્યુ છે, એમાં એવું કહે છે કે નાઉ આઈ હેવ મેડ લો, તમે 10 વાર ભગવદ્ ગીતા વાંચો તો પછી કે હું તમને દીક્ષા આપું, રાઈટ? સો he has made it earlier, પછી તેની રિલેક્સ્ડ ઇટ. અને ઇનફેક્ટ અત્યારે તો જે કોઈ પણ આપણે સિનિયર ડિસાઇપલ્સના ઇન્ટરવ્યુ વાંચીએ છીએ પ્રભુપાદના, એ લોકો તો એવું કહે છે કે વન્સ ઇન અ યર વી શુડ રીડ ભગવદ્ ગીતા, રાઈટ? સો ભગવદ્ ગીતા યથારૂપ ઇઝ ધ બેઝિસ. તમે એને વધારે ને વધારે અધ્યયન કરો, એ સૌથી વધારે એક્સપેક્ટેડ છે. પછી એ વાંચી ના હોય ને બીજું બધું સપ્લિમેન્ટમાં આપણે ડાયવર્ટ થઈએ, એ યોગ્ય નથી. એટલે પહેલા એને થરો કરી લેવી જોઈએ, રાઈટ? સો ફોકસ ઓન ધેટ ફર્સ્ટ. કવર ટુ કવર પ્રભુ કહે છે ને કે એકદમ કવર ટુ કવર વાંચવાની, એવું નહીં કે વચ્ચેનું કાંઈ છોડી દીધું છે. ફર્સ્ટ કવર ટુ લાસ્ટ કવર. અને પ્રસ્તાવના છે કે એની જેને કહેવાય કે સંપાદકી છે, ભૂમિકા છે, પૃષ્ઠભૂમિ છે, એવરીથિંગ વી શુડ રીડ. સો ભક્તિ શાસ્ત્રીના પાર્ટિસિપન્ટ છે, ડિટેલમાં વાંચવું જોઈએ. ઓકે. હરે કૃષ્ણ પ્રભુ. દંડવત પ્રણામ જયેન્દ્ર પ્રભુ. પ્રભુજી, મેં તો ઘર માટે પણ રાખી છે, અને હું વર્કિંગમાં જાઉં ને તો હમણાં તો બસ આ બહુ જ ફાઇન આવી છે પ્રભુજી. હા, સ્મોલ એડિશન. મારી બેગમાં રાખી મૂકું છું, જ્યાં આગળ કોઈ ડોક્ટર ભરવાનું કોઈ કે રેટિંગ હોય એટલે આપણે થોડી વાંચવાનું ચાલુ જ કરી દઈએ છે પ્રભુજી. That's a very good habit. So that's how we can complete actually. So પ્રભુજી, મને આ શ્લોક ને બધું નતું આવડતું, પણ આ વાંચ્યા કરીએ તો એમ જાતે બધું સંસ્કૃત બધું પછી ખ્યાલ આવવા જ માંડે છે. આ એક બહુ મહત્વની વાત છે કે આપણે એસોસિએશન ચાલુ રાખીએ તો આવડી જાય છે. દાખલા તરીકે ઘણા બધા એવા પાર્ટિસિપન્ટ છે કે જેમને પહેલા સંસ્કૃતથી બહુ બીક લાગતી હતી, પણ અત્યારે બહુ સરસ રીતે શ્લોકો બોલે છે, કારણ કે ભગવદ્ ગીતાના ક્લાસ પહેલા જ્યારે શ્લોક હોય તો એમાં હાજરી આપે, અથવા તો ભાગવતમમાં શ્લોક બોલવાનો એમાં વ્યવસ્થિત રીતે પાર્ટિસિપેટ કરે, તો બધાની જીભ ઉપર જાણે કે સરસ્વતીજીની કૃપા થઈ જાય છે, રાઈટ? સો પ્લીઝ પાર્ટિસિપેટ હોલ હાર્ટેડલી. તમને પણ શ્લોકો યાદ રહી જશે, અને રહેવા જ જોઈએ. આપણે જોયું કે શ્લોકો યાદ કરવા જરૂરી છે, અને આપણે 100% 45 શ્લોકોનું આપણે પઠન કંઠસ્થ લેવામાં આવશે, રાઈટ? એટલે પ્લીઝ સ્ટાર્ટ ફ્રોમ નાઉ. લાસ્ટ ટાઈમ વી હેડ અ શોર્ટ ટાઈમ અને વી હેવ જસ્ટ સ્ટાર્ટેડ, બટ એન્ડ વી ટેક ઓનલી 3 per unit, but we'll take 100%. Okay, so be ready. Hope કે જો પ્રશ્ન જવાબ બધું ક્લિયર થઈ ગયું હોય તો I will end this live stream.
અને નવું લાઈવ સ્ટ્રીમ ચાલુ કરીશ, કારણ કે ધીસ ઇઝ ઓનલી ઓરિએન્ટેશન ક્લાસ. એટલે ઓરિએન્ટેશનને લગતા કોઈ પ્રશ્નો હોય તો વી કેન ટેક, અધરવાઇઝ વી વિલ કન્ક્લુડ એન્ડ સ્ટાર્ટ ધ ક્લાસ.